જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. એક ગામ હતું. એ ગામમાં એક ભાઈ રહેતા હતા. એ ભાઈનું નામ પનુ હતું. હવે આ પના રોજ બિચારો એના ગામમાં શીખર મઠ પાકી એકલા હું તે ખબર નહીં. એ બિચારો રોજ મઠ જ ખાતો હતો. જ્યાં ખાય ત્યાં મઠ જ ખાય. પછી એના એમ કે એકલું એક આપણે ખાઈએ તો કેવું થાય, કંટાળીએ ને, એકલું એક ખાઈએ તો કંટાળીએ ના આપણે. એવી રીતે એ બિચારો કંટાળેલો. તે એને એમ થાય ચાલો મને કોઈ ખારું ખાવા મળે ને બીજું ખાવા મળે. એ એક દિવસ એને એવા સમાચાર મળ્યા કે આપણા બાજુના ગામમાં એમ કે જમણવાર છે. એટલે પછી એ તો રાજી રાજી થઈ ગયો કે આજ તો હે ને કે ગમે તે થાય કે એમ કે બીજા દાડ તો આપણે એમ કે મારે જવું જ છે, એ જમવા જવું જ છે એટલે મને કોઈ ખારું ખાવાનું તો મળે એમ કે એકને એક મઠ ખાઈને તો હું કંટાળ્યો છું કે એમ કે લાડવા દાળ ભાત શાક ને પૂરી ને બધું ખાવા નવું તો મળશે કે મને. એટલે તો રાજીના રેડ થઈ ગયો. અને પછી છે ને રાતે એ રખની એને ઊંઘે ના આવી બિચારાના. તે ઊંઘ ના આવી અને પછી એ તો છે ને સવારે એમ થાય કે ઊંઘું ના ઊંઘી જવું ચક ઊંઘી જવું તો મને સવારે વહેલું ઉઠાય ના. એટલે એ વખત તો સાધનો નતો પાછો. કોકના ઘેર ગાડું વાળું હોય અને આ તો બિચારો એટલો ગરીબ નથી એમની ઘેર તો ગાડું નતું. એટલે શું કરે, એટલે પછી એ પરોળીએ વહેલો 4 વાગે 3:30 એક હેઠતો એ ગોમ બાજુના ગામમાં જાય છે. જાય છે તે બિચારો એવો થાકેલો લોટપોટ થઈ જાય છે. અને ત્યાં જાય છે ને એ જમણવાર હસતે જાય છે ત્યાં તો ત્યાં જમણવાર બધું પતી ગયું હોય છે. પતી ગયું હોય છે પછી એમ કે છે જે એમ તો પડી હોય તો પણ અલગ ચાલશે જે છે કે તે બિચારો ખાવા બેસે છે, પતરાળું મૂકે છે અને પતરાળામાં જોવો છે તો મઠ અને ભાત ખોઈસી નહીં. એટલે પછી એને એમ થાય છે ખારું હું ઘેરે મઠ ખાતો તો અહીં આગળ ને આગળ મઠ જ આયા મારા આગળ કે એમ કે મારા ઘરમાં કે મઠ જ લખેલા હતા તે મઠ જ આયા કે તે બિચારો એ મન મનાઈ મઠ ને ભાત તો ખાઈ લેશે. એટલે કહેવાનો અર્થ એમ કે પને લીધી પોર અને મઠે લીધી રાત. એમ કે પનો બિચારો આ પનો જે ભાઈ હતો ને જે ભાઈ નું પનો હતું આ પનો એમ કે વહેલો પરોળીએ પોક્યો. પરોળી હેડ તો જાય છે અને મોઢે પોકસ બપોરે. પણ એમ તો પને લીધી પોર અને મઠે લીધી રાત. મઠ જે રોધવાના હતા ને રાતે પલાળ રાખ્યા હતા. એનું નસીબ એમ કે આગળ ફરી વળ્યું રાતે જ પલાળ્યા હતા એટલે મઠ વધેલા હતા અને રોધ્યું તો બીજું બધું. પણ એના કારણે મઠ હતા ને તેના એ વખત મઠ જ વધેલા હતા મઠ જ ભાત જ ખાવા મળ્યા. એટલે પને લીધી પોર અને મઠે લીધી રાત આ કહેવત એ ઉપરથી પડી છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.